હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. તમે જો મારી ચેનલ ઉપર નવા હોય અને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પસંદ આવે તો એક લાઇક આપી દેજો અને વધુમાં વધુ શેર કરજો. આજે હું તમારા માટે ગાજરના હલવાની રેસીપી લઈને આવી છું, જેના માટે અહીંયા મેં એક કઢાઈ લીધી છે અને એમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી લઈ લીધું છે. હવે એમાં એક મોટો બાઉલ અંદાજે 500 ગ્રામ જેટલું ગાજરનું આવી રીતે એક સરખું છીણ કરી અને લઈ લીધું છે, ઉમેરી દઈશું. હવે આ ગાજરની છીણ છે એને આપણે ઘીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. માત્ર ને માત્ર 1 ચમચી ઘીમાં આપણો આ ગાજરનો હલવો સુપર ટેસ્ટી અને ડિલિશિયસ એવો બનીને તૈયાર થઈ જશે. શિયાળામાં લગભગ દરેકના ઘરે એકવાર તો ગાજરનો હલવો બનતો જ હોય છે. ફ્રેન્ડ્સ, બાર જેવો ગાજરનો હલવો જો તમારો પણ ન બનતો હોય તો એકવાર મારી આ રીતથી ગાજરનો હલવો ટ્રાય કરજો. એકદમ હલવાઈ સ્ટાઇલ આ હલવો બનીને તૈયાર થશે. ટેસ્ટમાં સુપર ડિલિશિયસ અને અમેઝિંગ એવો આ ગાજરનો હલવો બનશે. અહીંયા ગાજરની છીણને મિક્સ કરી અને એને ઢાંકી દેવાનું છે 2 થી 3 મિનિટ માટે. આપણે અત્યારે ગાજરને એનું જે પાણી હોય, જે પાણી છૂટે, તમે જોઈ શકો છો અત્યારે ગાજરનો કલર ચેન્જ થઈ ગયો છે અને એનું પાણી છૂટું પડી ગયું છે. એને આપણે બાળવાનું છે અને એમાં જ આપણે ગાજરની છીણ ચડી જશે 50% જેવી. આવી રીતે થોડું મિક્સ કરી અને રહેવા દેવાનું. 2 થી 3 મિનિટમાં ગાજર છે એ થોડા ચડી જશે અને એનું જે પાણી છૂટું પડ્યું હોય એ બળી જશે. અત્યારે ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને જ આ પૂરી પ્રોસેસ કરવાની છે. તો અહીંયા 2 થી 3 મિનિટ જેવું થશે. પહેલાં આપણે ગાજરને મિક્સ કરવાથી એનું પાણી છૂટું પડશે અને જે આ પાણી છૂટું પડ્યું છે એમાં આપણા આ ગાજરની છીણ ચડી જશે અને પાણી પણ બધું બળી જશે. તો અહીંયા આપણે આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે અને મિક્સ કરતા રહેવાનું છે, જેથી ગાજરની છીણ બધી સાઈડથી ઇવનલી કૂક થઈ જાય. હવે જ્યારે આવી રીતે મિશ્રણ ડ્રાય થઈ જાય, પાણી બધું બળી જાય, પછી અત્યારે હું એમાં ફૂલ ફેટનું અંદાજે 1.5 મોટા કપ જેટલું દૂધ ઉમેરી રહી છું, અંદાજેથી અડધો લીટર જેટલું. અને આમ તમે જોતા જ ખબર પડી જાય કે આપણે જે આ ગાજરનું છીણ છે એ થોડું દૂધમાં ડૂબરીએ એટલું મેં દૂધ ઉમેરેલું છે. હવે દૂધમાં સરસ રીતે આપણું આ ગાજરનું છીણ છે એને મિક્સ કરી લઈશું અને પછી હવે એને આપણે કૂક થવા દઈશું. હવે આપણે એને ઢાંકવાની જરૂર નથી. પહેલાં આપણે ઢાંક્યું એ ગાજરનું જે છીણનું પાણી હોય એને છૂટું પાડવા માટે. અત્યારે હવે આપણે ઓપનમાં જ આવી રીતે ગાજરનો હલવો બનાવશું. તો અહીંયા 1-8 મિનિટમાં જ આપણે જે આ દૂધ ઉમેરેલું એ સરસ ઉકળી ગયું છે અને તમે જોઈ શકો છો સરસ મજાનો કેસરી કલર આવી ગયો છે. અને અત્યારે તમને બતાવી રહી છું એ મુજબ જે ગાજરની છીણ છે એના ઉપર ઝીણું ઝીણું દાણેદાર માવા જેવું ટેક્સચર થઈ ગયું છે. એ આપણે જે આ ફૂલ ફેટનું દૂધ ઉમેરેલું એના કારણે. અહીંયા આપણે માવો ઉમેરવાની જરૂર નથી. માવો ઉમેર્યા વગર પણ આપણો આ ગાજરનો હલવો ખૂબ જ સરસ ટેસ્ટફુલ બનશે. હવે તમે જોઈ શકો છો માત્ર 2 થી 3 મિનિટમાં જ આપણે જે બધું દૂધ ઉમેરેલું એ કૂક થઈ અને એકદમ રિડ્યુસ થઈ ગયું છે અને ગાજરની છીણ ઉપર છે માવાનું દાણેદાર ટેક્સચર પણ થઈ ગયું છે અને આપણી ગાજરની છીણ પણ પ્રોપરલી કૂક થઈ ગઈ છે. હવે અહીંયા આપણે ખાંડ ઉમેરીશું. અહીંયા મેં અંદાજે 1 કપ ઉપર થોડી ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ મુજબ જેટલું ગળ્યું ખવાતું હોય એ પ્રમાણે ઉમેરી શકો છો. હવે આપણે આ ખાંડને ગાજરની આપણી જે છીણ છે એમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો થોડીક જ સેકન્ડમાં ખાંડ છે એ ઓગળી જશે અને એનું પાણી છે એ છૂટું પડશે. હવે આપણે ખાંડના પાણીને પણ મીડિયમ ફ્લેમ ઉપર રિડ્યુસ કરવાનું છે. અત્યારે આપણી ગાજરની છીણ છે એ પ્રોપરલી કૂક થઈ ગઈ છે. અહીંયા આપણે જરા પણ ઉતાવળ નથી કરવાની ફ્રેન્ડ્સ. જો તમારે પણ બજારમાં મળે એવો સરસ મજાનો ટેસ્ટફુલ હલવો ઘરે બનાવી અને બધાને ખવડાવવો હોય તો પહેલાં આપણે ગાજરની છીણ હોય એનું પાણી રિડ્યુસ કરવાનું, પછી દૂધ ઉમેરી અને એને કૂક થવા દેવાનું. એ રિડ્યુસ થાય પછી ખાંડ ઉમેરવાની છે. અહીંયા જો તમે થોડી પણ ઉતાવળ કરશો તો પ્રોપર ટેસ્ટ તમને નહીં મળે.
અહીંયા તમે જોઈ શકો છો ખાંડનું પાણી છૂટું પડી ગયું અને 50% જેટલું રિડ્યુસ પણ થઈ ગયું છે. હવે આપણે એમાં થોડા ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીશું. અહીંયા મેં 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા કાજુ બદામ મોટા રફલી ટુકડામાં સમારીને લીધા છે અને 2 ટેબલ સ્પૂન જેટલી કાળી સૂકી દ્રાક્ષ લીધી છે, એ ઉમેરી દીધી છે. અહીંયા ડ્રાય ફ્રૂટ્સ તમે તમારી ઈચ્છા અનુસારના લઈ શકો છો અને વધારે ઓછા પણ લઈ શકો છો. 2 મોટી ટેબલ સ્પૂન જેટલી મેં કોપરાનું ઝીણું ખમણ આવે એ ઉમેરી દીધું છે અને અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દીધો છે. એલચી પાવડર ઘરે કેવી રીતે તૈયાર કરવો એકદમ બજાર જેવો એની રેસીપી મેં મારી ચેનલમાં મૂકેલી છે, તો તમે એ જઈને ચેક કરી શકો છો. હવે આ બધાને આપણે અત્યારે ગાજરના આપણા હલવામાં સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા 1 થી 2 મિનિટ જેટલો જ આપણે આ ગાજરનો હલવો કૂક થતા ટાઈમ લાગશે, એટલે જ આપણે આ બધું ડ્રાય ફ્રૂટ્સ છે એને ઉમેરી દીધું, જેથી એનો ટેસ્ટ સરસ રીતે ગાજરના હલવામાં મિક્સ થઈ જાય. હવે આપણે આ બધું મિક્સ કરી દેવાનું અને ખાંડનું પાણી એકદમ સરસ બળી જાય અને રિડ્યુસ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો તમે જોઈ શકો છો આપણો અહીંયા ગાજરનો હલવો ઓલમોસ્ટ તૈયાર થઈ જવા આવ્યો છે. હવે અહીંયા એક જરૂરી ટિપ્સ, એન્ડમાં અડધી ટેબલ સ્પૂન જેટલું હું ઘી ઉમેરી રહી છું. આવી રીતે ગાજરનો હલવો બની જવા આવે, ગાજર દૂધી કે કોઈ પણ હલવો તમે બનાવતા હોય થઈ જવા આવે ત્યારે 1/2 થી 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરવાથી એમાં શાઇનિંગ આવશે. તો તમે જોઈ શકો છો ઘી ઉમેરવાથી આપણે આ ગાજરના હલવામાં પણ સરસ મજાની શાઇનિંગ આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ એક સિક્રેટ ટિપ્સ છે તમારા માટે. હવે ઘી ઉમેર્યા બાદ એ મિક્સ થઈ જાય પછી આપણે માવા જેવું જ ટેક્સચર લાવવા માટે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરશું. તમે આ ગાજરનો હલવો બધાને ખવડાવશો તો કોઈને ખબર પણ નહીં પડે કે તમે આમાં શું ઉમેર્યું છે. તો એ સિક્રેટ ટિપ્સ છે. અહીંયા હું 80 થી 100 ગ્રામ જેટલું પનીર ઉમેરી રહી છું. ફ્રેન્ડ્સ, આ પનીર મેં ઘરે બનાવેલું છે. ફ્રેશ પનીર બનાવી અને એને 2 થી 3 પાણીએ ધોઈ લેવાનું અને પછી ઉમેરવાનું છે. ઘરે પનીર કેવી રીતે બનાવવું એની રેસીપી મેં મારા ચેનલ ઉપર મૂકેલી છે, તો તમે એ ચેક કરી શકો છો. અહીંયા તમને એક ક્વેશ્ચન થાય કે આ પનીર ઉમેરવાથી થોડી ખટાશ આવશે. નહીં ફ્રેન્ડ્સ, જરા પણ ખટાશ નહીં આવે. પનીર બનાવ્યા પછી 2 થી 3 પાણીએ તમે એને વોશ કરી લ્યો અને પછી થોડું સેટ થાય પછી એને આવી રીતે ક્રમ્બલ કરીને યુઝ કરો અને પછી તમે ઘરના ફેમિલી મેમ્બર્સ કે કોઈ પણ મહેમાનને આ હલવો ખવડાવશો તો કોઈને પણ ખબર નહીં પડે કે આ હલવો તમે બહારથી લાવ્યા કે ઘરે બનાવ્યો છે. અને ઘરે બનાવ્યો છે તો તમે અમે માવાનો યુઝ કર્યો છે કે નહીં, કોઈ પણ અંદાજો કીધા વગર નહીં લગાવી શકે કે તમે આમાં પનીર ઉમેર્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગાજરનો હલવો છે એ કૂક થઈ ગયો છે. પનીર ઉમેર્યા પછી આપણે એને 1 મિનિટ માટે કૂક કરી અને પછી એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. અને અહીંયા થોડા ડ્રાય ફ્રૂટ્સ અને કાજુથી મેં એને ગાર્નિશ કરી લીધો છે. તો ફ્રેન્ડ્સ, બધાના ઘરમાં એકવાર શિયાળામાં જરૂરથી બનતી વાનગી એટલે કે ગાજરનો હલવો, જેને લખનઉ બનારસ સાઈડ ગજરેલા પણ કહે છે, બનીને આપણે તૈયાર થઈ ગયો છે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક આપી દેજો અને કોઈ પણ કારણોસર ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુ શેર કરજો. અને મારી આ ચેનલ ઉપર નવા હોય તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારું એક સબસ્ક્રાઈબ અને લાઈક છે એ મોટિવેશનનું કામ કરે છે મારા માટે. અને આવી જ નવી અને ઉપયોગી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી સરસ મજાની ટેમ્પટિંગ નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.